હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. એસકે એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો. જો આપણે અહીંયા પરિવહન તંત્રમાંથી હર્ટ સાઉન્ડ વિશે આપણે ભણીશું. હૃદયમાંથી આવતા અવાજો, કેટલા પ્રકારના અવાજો હૃદયમાંથી આવતા હોય છે. સામાન્ય રીતે આપણે લબ અને ડપ અવાજ વિશે માહિતગાર છીએ. તો આપણે અહીંયા આગળ હું તમને સમજાવી દઉં. હૃદ ચક્રની અંદર આપણે સમજી શકીએ છીએ તેને 0.10 સેકન્ડ, 0.30 સેકન્ડ અને 0.40 સેકન્ડ, 0.8 સેકન્ડનું એક હૃદ ચક્ર જોવા મળે છે. તો આ કર્ણકો શું પામે છે મિત્રો? સિસ્ટોલ પામે છે. 0.30 સેકન્ડ દરમિયાન ક્ષેપકો શું પામે છે મિત્રો? સિસ્ટોલ પામે છે. ને અહીંયા આગળ બંને શું પામે છે? કર્ણક અને ક્ષેપક બંને ડાયસ્ટોલ પામે છે. તો આપણે અહીંયા આગળ હૃદયની ફિગર દ્વારા સમજીએ. બરોબર, હૃદયની અંદર જે વાલ્વ, તો વાલ્વ ક્યાં આવેલા હોય મિત્રો? તો એક તો અહીંયા તો આ હૃદયની અંદર આવેલા વાલ્વ, આ કર્ણકક્ષેપક વાલ્વ છે. કર્ણકક્ષેપક વાલ્વ આ છે તે અર્ધચંદ્રાકાર વાલ્વ છે. આપણને ખબર છે મિત્રો કે હૃદયની અંદર 4 પ્રકારના વાલ્વ હોય છે. એક જમણો કર્ણકક્ષેપક વાલ્વ, જેને આપણે જમણો એવી વાલ્વ પણ કહીએ છીએ. આ ડાબો કર્ણકક્ષેપક વાલ્વ, જેને આપણે મિત્રલ વાલ્વ પણ કહેવામાં આવે છે. ને ત્યાર પછી ક્ષેપકમાંથી જે ધમનીઓ નીકળે છે, જે મોટી, જેમાં ત્યાં ફુફ્ફુસ ધમનીમાં પણ શરૂઆતમાં વાલ્વ હોય છે. આ જે મહાધમની નીકળે છે તેમાં પણ શરૂઆતમાં વાલ્વ આવેલો છે, જેને આપણે અર્ધચંદ્રાકાર વાલ્વ કહીએ છીએ. હવે જુઓ મિત્રો, કર્ણકો જ્યારે સંકોચાય છે, કર્ણકો સંકોચાય છે, બરોબર, આપણે આગળના ટોપિકની અંદર ડિટેલમાં ભણી ગયેલા છીએ કે જ્યારે એવી વાલ્વ ખુલે છે, તો ક્યારે ખુલે છે? તો અહીંથી એવી વાલ્વ ખુલવાની શરૂઆત થાય છે, બરોબર. પરિણામે ક્ષેપકમાં રુધિર આવવાનું શરૂ થતું હોય છે. પણ જ્યારે ક્ષેપકો સિસ્ટોલ પામે છે, તો ક્ષેપક જ્યારે સિસ્ટોલ પામે છે ત્યારે ક્ષેપકમાં આવેલું રુધિર ફરી પાછું કર્ણકમાં ન જાય તે માટે ત્યાં આગળ આ કર્ણકક્ષેપક વાલ્વ શું થઈ જાય છે મિત્રો? બંધ થઈ જાય છે. તો જ્યારે ક્ષેપકો સિસ્ટોલ પામે છે ત્યારે અહીંયા આગળ કર્ણકક્ષેપક વાલ્વ શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. તે કર્ણકક્ષેપક વાલ્વ બંધ થવાથી તે ત્યાં જે અવાજ આવે છે તે અવાજને લબ અવાજ કહેવામાં આવે છે, જેને આપણે S1 સાઉન્ડ તરીકે ઓળખીએ છીએ. સાઉન્ડ, પહેલા નંબરનો સાઉન્ડ ક્યારે થાય છે મિત્રો? તો જ્યારે ક્ષેપકો સિસ્ટોલ પામે છે. ક્ષેપકો સિસ્ટોલ પામવાને પરિણામે કર્ણકક્ષેપક વાલ્વ શું થઈ જાય છે? બંધ થાય છે. તો S1 સાઉન્ડ, જેને આપણે લબ સાઉન્ડ કહીશું, ક્યારે થાય છે મિત્રો? તો ક્ષેપકો સિસ્ટોલ પામે છે. ક્ષેપક સિસ્ટોલ પામે છે તેને કયો વાલ્વ બંધ થઈ જાય છે? એવી વાલ્વ, જેને આપણે કર્ણકક્ષેપક વાલ્વ શું થઈ જાય છે મિત્રો? બંધ થાય છે. ને કર્ણકક્ષેપક વાલ્વ બંધ થવાથી જે અવાજ આવે છે તેને લબ અવાજ કહેવામાં આવે છે. તો અહીંથી લબ અવાજની શરૂઆત થાય છે, બરોબર મિત્રો. એ લબ અવાજની આવૃત્તિ કેટલી હોય છે, તેની તીવ્રતા કેટલી હોય છે, બરોબર, તેની આવૃત્તિ અને તેની તીવ્રતા. તો મિત્રો, લબ અવાજની જે આવૃત્તિ એ ઓછી હોય છે, બરાબર, પરંતુ તેની જે સમયગાળો છે, લબ અવાજ આવવાનો સમયગાળો એ 0.16 સેકન્ડ છે. કેટલા સેકન્ડ હોય છે? 0.16 સેકન્ડ સુધી લબ અવાજ આવતો હોય છે. કેટલા સમય સુધી લબ અવાજ આપણે સાંભળી શકીએ છીએ? 0.16 સેકન્ડ સુધી જ આવતો હોય છે, બરોબર. પરંતુ તેની તીવ્રતા કેવી હોય છે? ઓછી હોય છે. ત્યાર પછી આ બીજા નંબરનો સાઉન્ડ, જેને આપણે ડપ અવાજ કહીશું. તો ડપ અવાજ ક્યારે આવે છે? તો અર્ધચંદ્રાકાર વાલ્વ જ્યારે બંધ થાય છે. તો ક્યારે અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થશે? તો જ્યારે ક્ષેપકો શું પામશે? ડાયસ્ટોલ પામશે. તો અહીંયા આગળ ક્ષેપકો જ્યારે ડાયસ્ટોલ પામે છે ત્યારે ડપ અવાજ આવે છે. કયો અવાજ આવે છે? ડપ અવાજ આવે છે. એ ક્ષેપકો જ્યારે ડાયસ્ટોલ પામે છે ત્યારે આ ધમનીમાં ગયેલું રુધિર ફરી પાછું ક્ષેપકમાં પાછું ના આવે તે માટે આ અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થાય છે. ને અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થવાથી જે અવાજ આવે છે તેને ડપ અવાજ કહેવામાં આવે છે. તો ડપ અવાજ, તો કર્ણ
ક્ષેપક શું પામે છે? ડાયસ્ટોલ પામે છે. ક્યાં આગળ? તો બંને ડાયસ્ટોલ અહીંયા આગળ પામે છે, તો અહીંયા આગળ ડપ અવાજ આવે છે. ત્યારે કયો વાલ્વ બંધ થઈ જાય છે? તો અર્ધચંદ્રાકાર વાલ્વ. કેવો? અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થાય છે ત્યારે અવાજ આવે છે. મિત્રો અહીંયા સમજી લેજો, વાલ્વ ખુલે છે ત્યારે કોઈ અવાજ નથી આવતો, વાલ્વ બંધ થવાથી અવાજો આવતા હોય છે. બરોબર મિત્રો? તો અહીંયા આગળ પહેલો એવી વાલ્વ, કર્ણક્ષેપક વાલ્વ જ્યારે બંધ થાય છે તે અવાજને આપણે લપ અવાજ કહીએ છીએ. તેની અવાજની તીવ્રતા 0.16 સેકન્ડ માટેની હોય છે. પછી જ્યારે કર્ણક અને ક્ષેપક બંને ડાયસ્ટોલ પામે છે ત્યારે ડબ અવાજ આવે છે, એટલે કે તે વખતે અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થાય છે ને અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થવાથી જે અવાજ આવે છે તેને આપણે ડબ અવાજ કહેવામાં આવે છે. ને ડબ અવાજની જે તીવ્રતા છે તે 0.10 સેકન્ડની હોય છે. કેટલા સમય માટે ડબ અવાજ આવે છે? તો 0.10 સેકન્ડ. તો વધારે સમય માટે લપ અવાજ આવે છે. બરોબર? પરંતુ તેની આવૃત્તિ ઓછી હોય છે. બરોબર? તેની અવાજની આવૃત્તિ કેવી હોય છે? ઓછી હોય છે. ડબ અવાજ 0.10 સેકન્ડ માટે જ આવે છે, પરંતુ તેની આવૃત્તિ ઊંચી હોય છે. બરોબર મિત્રો? તો આ સમજી લેજો કે જે S1 સાઉન્ડ જે લબ અવાજ, આ S2 સાઉન્ડ જે ડબ અવાજ, અહીંયા આગળ અવાજની જે સમયગાળો છે તે 0.16 સેકન્ડ છે, પરંતુ તેની આવૃત્તિ કેવી હોય છે મિત્રો? ઓછી હોય છે. ડબ અવાજનો સમયગાળો 0.10 સેકન્ડ છે, એટલે કે ઓછો હોય છે, પરંતુ તેની આવૃત્તિ કેવી હોય છે? વધારે હોય છે. તો આપણે આવૃત્તિને જોવી હોય તો હું અહીંયા આગળ એક ફિગર દ્વારા સમજાવું છું. આપણે આવી રીતે આલેખ જોઈએ તો આલેખની અંદર આ સમય છે ને આ આવૃત્તિ છે. શું છે મિત્રો? આવૃત્તિ. સમયને આધારે આવૃત્તિ. તો આ લબ અવાજ બતાવે છે. તો લબ અવાજનો સમયગાળો કેટલો છે? 0.16 સેકન્ડ છે. કેટલો સેકન્ડ માટે આવે છે? 0.16 સેકન્ડ. અને તેની આવૃત્તિ આટલી છે. બરોબર? ક્યારે આવે છે? તો ક્ષેપકો શું પામે છે? સિસ્ટોલ પામે છે ત્યારે. બરોબર? ક્ષેપક અહીંયા આગળ શું પામે છે? સિસ્ટોલ પામે. તો ક્ષેપક સિસ્ટોલ પામે છે ત્યારે જે અવાજ આવે છે, બરોબર, ક્ષેપક સિસ્ટોલ પામવાને પરિણામે કર્ણક્ષેપક વાલ્વ બંધ થાય છે, પરિણામે જે અવાજ આવે છે તેને આપણે લબ અવાજ કહીએ છીએ. ત્યાર પછી જ્યારે બંને ડાયસ્ટોલ પામે છે ત્યારે અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થતા હોય છે અને અર્ધચંદ્રાકાર વાલ્વ બંધ થવાને પરિણામે જે અવાજ આવે છે તેને આપણે ડબ અવાજ કહેવામાં આવે છે. ડબ અવાજ. ડબ અવાજ એ થોડાક સમય, આ 0.16 સેકન્ડ માટેનો હોય છે, આ 0.10 સેકન્ડ માટેનો હોય છે. કેટલા સેકન્ડ માટેનો હોય છે? 0.10 સેકન્ડ માટેનો હોય છે. પરંતુ તેની તીવ્રતા કે આવૃત્તિ કેવી છે? ઊંચી છે. તો લબ અવાજ કરતા ડબ અવાજની આવૃત્તિ ઊંચી હોય છે, પરંતુ ડબ અવાજ કરતા લબ અવાજનો સમયગાળો વધારે હોય છે મિત્રો. બરોબર? તો આ તમે સમજી શકો છો કે લબ અવાજ, બરોબર, લબ અવાજ નો સમય કેટલો હોય છે? 0.16 સેકન્ડ હોય છે અને તેની આવૃત્તિ કેવી હોય છે? ઓછી હોય છે. કેવી હોય છે? આવૃત્તિ ઓછી હોય છે. જ્યારે ડબ અવાજ, તો ડબ અવાજ નો સમય કેટલો હોય છે? 0.10 સેકન્ડ નો હોય છે. બરોબર? 0.10 સેકન્ડ. આ 0.16 સેકન્ડ માટે હતો, પરંતુ તેની આવૃત્તિ કેવી હોય છે મિત્રો? આવૃત્તિ ઊંચી હોય છે. બરોબર? તો આ યાદ રાખજો. કેટલીક વાર નીટની અંદર કોઈ વાર પ્રશ્ન આવે તો લબ અવાજ અને ડબ અવાજ, પહેલા S1 સાઉન્ડ આવશે, ત્યાર પછી S2 સાઉન્ડ આવશે. બરોબર? પહેલા લબ અવાજ આવશે, ત્યાર પછી ડબ અવાજ આવતો હોય છે. બરોબર? હવે લબ અવાજ અને ડબ અવાજ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો કેટલીક વાર પ્રશ્નો ક્યાંથી નીકળે છે તે આપણે જોઈ લઈએ. જુઓ મિત્રો, લબ અવાજ અને ડબ અવાજ નો સમયગાળો, લબ અવાજ અને ડબ અવાજ વચ્ચેનો સમયગાળો કેટલો છે મિત્રો? 0.30 સેકન્ડ છે. કેટલો છે? ખ્યાલ આવી ગયો? આ 0.30 સેકન્ડ. બરોબર? ત્યાર પછી ડબ અવાજ ચાલુ થાય છે. તે ડબ અવાજ અને લબ અવાજ વચ્ચેનો, તો ડબ અને લબ અવાજ વચ્ચેનો સમયગાળો, તો અહીંથી શરૂઆત થાય ડબ અવાજ. બરોબર? તો આને સમયગાળો ત્યાં સુધી. તો ડબ અને લબ વચ્ચેનો સમયગાળો 0.40 ને 0.50, 0.40 સેકન્ડ પ્લસ 0.10 સેકન્ડ. બરોબર? તો 0.50 સેકન્ડ નો હોય છે. તો ડબ અને લબ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? 0.50 સેકન્ડ હોય છે. ને લબ અને ડબ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે મિત્રો? 0.30 સેકન્ડ નો હોય છે. તો આ પણ કેટલીક વાર પ્રશ્ન આવી શકે છે. બરોબર? આ પણ યાદ રાખજો, સમયગાળો પણ યાદ રાખવો જરૂરી છે. S1 સાઉન્ડ પહેલા આવે, ત્યાર પછી S2 સાઉન્ડ આવે છે.
ત્યાર પછી આ બંને જે સાઉન્ડ છે S1 અને S2 સાઉન્ડ લપ અને ડબ અવાજ એ કોમન અવાજ છે, દરેક વ્યક્તિની અંદર સંભળાય છે. એટલે કે S1 અને S2 સાઉન્ડ, S1 એટલે કે લપ અને ડબ અવાજ, લપ અને ડબ અવાજ કેવા છે? કોમન છે. કોમન એટલે કે દરેક વ્યક્તિની અંદર તે સંભળાતા હોય છે. પરંતુ કેટલાક એબનોર્મલ અવાજ આપણે જોઈએ, જે S3 સાઉન્ડ, જેને આપણે વેન્ટ્રિક્યુલર ગેલોપ્સ કહેવામાં આવે છે. કયું શું કહેવામાં આવે છે મિત્રો? વેન્ટ્રિક્યુલર ગેલોપ્સ. તો વેન્ટ્રિક્યુલર ગેલોપ્સ જે અવાજ છે માત્ર નાના બાળકોમાં સાંભળી શકીએ છીએ. જેમ ઉંમર વધે છે તેમ પછી તે અવાજ સાંભળી શકાતો નથી. કેવી રીતે આવે છે? તો વેન્ટ્રિક્યુલર ગેલોપ્સ જે આપણે S3 સાઉન્ડ કહીએ છીએ, બરોબર? તો જ્યારે અહીંયાથી, બરોબર, તો જ્યારે કર્ણકક્ષેપક બંને ડાયસ્ટોલ પામે છે ત્યારે કર્ણકમાંથી રુધિર ક્યાં આવવાનું શરૂ થાય છે? ક્ષેપકમાં આવે છે. તો શરૂઆતમાં જે ક્ષેપકમાં રુધિર આવે છે એ એકદમ ફોસથી આવે છે, ફોસથી આવે છે. ક્ષેપક એકદમ ખાલી હોય છે, એટલે ફોસથી કોઈ બ્લડ આવે છે, પરિણામે ક્ષેપકની દિવાલમાં વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે. તો ક્ષેપકમાં જ્યારે શરૂઆતનું બ્લડ આવે છે, જેના પરિણામે ક્ષેપકની દિવાલમાં જે વાઇબ્રેશન થાય છે, ને વાઇબ્રેશનનો જે અવાજ આવે છે, જેને વેન્ટ્રિક્યુલર ગેલોપ તરીકે આપણે ઓળખીએ છીએ. બરોબર મિત્રો? તો ક્ષેપકમાં રુધિર આવવાથી ક્ષેપકની દિવાલમાં વાઇબ્રેશન, ધ્રુજારી ઉત્પન્ન થાય છે, જે અવાજને વેન્ટ્રિક્યુલર ગેલોપ્સ કહેવામાં આવે છે. તો નાના બાળકોની અંદર જ આપણે તે અવાજ સાંભળી શકીએ છીએ. પછી જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ હૃદયની દિવાલમાં ચરબી જમા થવાને પરિણામે તે અવાજ પછી બહારની બાજુ આપણે સાંભળી શકતા નથી. તો આ અવાજ માત્ર નાના બાળકોમાં સાંભળી શકાય છે, માટે તેને કોમન અવાજ ના કહેવાય. ખ્યાલ આવી ગયો મિત્રો? માત્ર નાના બાળકોની અંદર જ આપણે આ અવાજને આપણે નિહાળી શકીએ છીએ. બરોબર? બધાની અંદર તે જોવા મળતો નથી. ત્યાર પછી S4 સાઉન્ડ, જેને એટ્રિયલ ગેલોપ તરીકે ઓળખવામાં આવે છે. એક્ટિવ ઇસ્ચેમિયા તરીકે પણ તેને આપણે ઓળખીએ છીએ. તો એટ્રિયલ ગેલોપ શું છે મિત્રો? તો જ્યારે કર્ણકોની અંદર સિસ્ટોલ સમયગાળો છે, બરોબર? કર્ણકોની અંદર સિસ્ટોલ એટલે કે જે દબાણ થાય છે, કર્ણકો જે સંકોચાય છે, ત્યાં આગળ જે પ્રેશર છે એ પ્રેશર નોર્મલ કરતા જ્યારે વધારે હોય છે, બરોબર? કર્ણકોની અંદર જ્યારે પ્રેશર નોર્મલ કરતા વધારે હોય છે ત્યારે જે અવાજ આવે છે તેને એટ્રિયલ ગેલોપ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એબનોર્મલ પ્રેશર ઇન એટ્રિયમ. ખ્યાલ આવી ગયો? તો એટ્રિયમની અંદર એબનોર્મલ જ્યારે પ્રેશર હોય છે, જ્યારે વધારે પડતું પ્રેશર હોય છે, તો કર્ણકોમાં વધારે દબાણ ને પરિણામે જે અવાજ આવે છે તેને આપણે S4 સાઉન્ડ તરીકે ઓળખીએ છીએ, જેની એટ્રિયલ ગેલોપ તરીકે આપણે ઓળખીશું. બરોબર મિત્રો? તો આ ચોથા નંબરનો સાઉન્ડ. તો આપણે અહીં આગળ S1, S2, S3 અને S4 સાઉન્ડ. S2 સાઉન્ડ પછી S3 સાઉન્ડ આવે છે. બરોબર? તો આ યાદ રાખજો કે નાના બાળકોમાં S3 સાઉન્ડ સંભળાય, પણ ક્યારે સંભળાય? ડક અવાજ પછી સંભળાતો હોય છે. તો S2 સાઉન્ડ પછી S3 સાઉન્ડ આવે છે. તો આ યાદ રાખજો, S2 સાઉન્ડ પછી S3 સાઉન્ડ આવે છે. પરંતુ S4 સાઉન્ડ ક્યારે આવે છે મિત્રો? તો S4 સાઉન્ડ એ S3 સાઉન્ડ પછી નથી આવતો, S1 સાઉન્ડ પહેલા આવે છે. તો અહીંયા આગળ સમજવા જેવું છે. S4 સાઉન્ડ આ કોઈ વાર MCQ પૂછી નાખે કે S4 સાઉન્ડ એટલે કે એટ્રિયમ ગેલોપ ક્યારે જોવા મળે? તો S1 સાઉન્ડ પહેલા, S1 સાઉન્ડ પહેલા આવે છે. બરોબર? એવી ભૂલ નહીં કરતા કે S3 સાઉન્ડ પછી S4 સાઉન્ડ આવે. બરોબર? S4 સાઉન્ડ એ હંમેશા S1 સાઉન્ડ પહેલા આવે છે. S1 સાઉન્ડ આપણે લબ અવાજ કહેતા હતા, ત્યાં કર્ણકો સંકોચાય છે. હવે ત્યાં પ્રેશર જ્યારે વધારે હોય છે ત્યારે લબ અવાજ પહેલા કયો અવાજ આવશે મિત્રો? S4 સાઉન્ડ આવશે. બરોબર મિત્રો? તો S1 સાઉન્ડ પહેલા S4 સાઉન્ડ આવતો હોય છે. તો આ પણ કેટલીક વાર નીટની અંદર પૂછાય એવો પ્રશ્ન છે. ત્યાર પછી મરમર અવાજ, ગણગણાટ.
બરોબર, જેને આપણે ગણગણાટ હાર્ટ મર્મર તરીકે આપણે ઓળખીએ છીએ. તો જ્યારે એવી વાલ્વ લીકેજ હોય, કર્ણકક્ષેપક વાલ્વ લીકેજ હોય, કર્ણકક્ષેપક વાલ્વ કેવો હોય, લીકેજ હોવાને પરિણામે બ્લડ ધીરે ધીરે ક્ષેપકની અંદર આવતું જાય છે. પરિણામે ક્ષેપકની અંદરથી મરમર અવાજ આવતો હોય છે, ઘનઘનાટ જોવા મળતો હોય છે. બરોબર, તેને આપણે મરમર અવાજ કહીશું. એ મરમર અવાજ એ કર્ણકક્ષેપક વાલ્વની અંદર કોઈ ડિફોલ્ટ થવાને પરિણામે, તો લીકેજ થવાને પરિણામે ક્ષેપકની અંદરથી આ મરમર અવાજ આપણે સાંભળતા હોઈએ છીએ. બરોબર, વાલ્વ લીકેજ હોય છે તો ધીરે ધીરે બ્લડ એ લીક થતું હોય છે અને ક્ષેપકની અંદર આવી જતું હોય છે, જેને મરમર અવાજ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આપણે અહીંયા આગળ અલગ અલગ સાઉન્ડ વિશે જોયું. હાર્ટમાંથી કેવી રીતે સાઉન્ડ આવે છે, સાઉન્ડ ક્યારે આવતા હોય છે, બરોબર, તેના વિશે આપણે ડિટેલમાં જોયું. લપ અને ડપ અવાજ એક કોમન અવાજ છે, દરેક વ્યક્તિની અંદર આવે છે. તેનો સમયગાળો શું હોય છે તે મિત્રો પણ અહીંયા આગળ તૈયારી કરજો. બરોબર મિત્રો, તો અહીંયા સાઉન્ડ વિશેનો ટોટલી જે નીટની અંદર જે ટોપિક છે એ ટોટલી ટોપિક અહીંયા આગળ મેં લઈ લીધેલો છે. થેન્ક યુ.